हेलो एवरीवन, नमस्कार दोस्तों। तो दोस्तों स्वागत से आज एक नवा ब्लॉग वीडियो में। तो दोस्तों आज हूँ आप दोस्तों ने लई जई रही छूँ चेलावाड़ा, ज्यां बाबा देवनु धाम आवेलू छे, ज्यां दर्शन करवा। तो वीडियो में बन्या रहेजो दोस्तों। चेलावाड़ा आवेलू छे पंचमहाल जिल्ला में, घोघंबा तालुका में, ગામ ચેલાવાડા, જ્યાં બાબાદેવનું ધામ આવેલું છે। તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો। આપ જોઈ શકો છો દોસ્તો વિડીયોમાં જે પથ્થરનો પહાડ દેખાય છે એ બાબાદેવનું ધામ છે, જ્યાં પથ્થરની પહાડ ઉપર બાબાદેવનું મંદિર આવેલું છે, જ્યાં આપ દોસ્તોને લઈને હું જઈ રહ્યો છું બાબાદેવના દર્શન કરવા। તો વિડીયોમાં બન્યા રહેજો। તો દોસ્તો અમે આવી પહોંચ્યા બાબાદેવના ધામ ચેલાવાડા ખાતે। તો દોસ્તો આપ જોઈ શકો છો ચેલાવાડા ખાતે આ જે બજાર દેખાય છે, જ્યાં પ્રસાદીથી અને અનેક પણ વસ્તુઓ મળી રહે છે, જે આપ જોઈ શકો છો। તો અમે બજારમાં પહેલાં પ્રસાદી અને અન્ય વસ્તુ લેવા માટે ગયા, અને ત્યારબાદ જશું દોસ્તો બાબાદેવના મંદિરે દર્શન કરવા। તો દોસ્તો આપ જોઈ શકો છો વિડીયોમાં આ પણ બાબાદેવનું મંદિર છે, જ્યાં અહીંયા પણ દર્શન કરવાના હોય છે, અને જે પહાડની ટોપ પર આવેલું છે ત્યાં પણ દર્શન કરવાના હોય છે। તો દોસ્તો અમે બજારમાંથી નારિયેળ અને પ્રસાદી અને અન્ય વસ્તુ લીધી અને જશું દોસ્તો બાબાદેવના દર્શન કરવા પહાડ ઉપર જે આવેલું મંદિર છે ત્યાં। તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો આપના દોસ્તોને પણ શેર કરી દેજો। તો દોસ્તો આપ જોઈ શકો છો ચારે તરફ મોટા મોટા પથ્થરો દેખાય છે, જે આ મોટા મોટા પથ્થરોથી આ બનેલો પહાડ છે, જેના ટોપ પર બાબાદેવનું મંદિર આવેલું છે। તો વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરાવશું આપ દોસ્તોને બાબાદેવના। તો દોસ્તો બાબાદેવના દર્શન કરવા માટે ઘણા દૂર દૂરથી લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે। તો દોસ્તો અહીંયા પણ એક નાની ગુફા આવેલી છે, જે આપ દોસ્તોને બતાવશું। જોઈ શકો છો દોસ્તો આ ગુફા, એક નાની એવી ગુફા છે। તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો, પહાડની ટોપ પર હજુ બીજી પણ ગુફા આવેલી છે ખૂબ મોટી, જે આપ દોસ્તોને બતાવશું। તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો દોસ્તો। તો દોસ્તો પહાડ ઉપર પણ નારિયેળ અને પ્રસાદીની દુકાનો આવેલી છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો। તો દોસ્તો આપ જોઈ શકો છો વિડીયોમાં પથ્થરો કેવા એક ઉપર એક ગોઠવાયેલા નજરે પડશે, જે પ્રાકૃતિક રીતે બનેલો આ પહાડ છે દોસ્તો। જોઈ શકો છો ખૂબ જ મોટા મોટા પથ્થરો અને નીચે અહીંયા ઘણી બધી ગુફાઓ આવેલી છે દોસ્તો।
તો દોસ્તો પહાડ ઉપર પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે આપ જોઈ શકો છો વિડીયોમાં. તો દોસ્તો અમે અહીંયા હાથ પગ ધોયા અને બાબાદેવના દર્શન કરવા મંદિર તરફ આગળ વધ્યા. તો વિડીયોમાં બન્યા રહેજો. હજી થોડું ઉપર પહાડનો ટોપ આવેલો છે, જ્યાં બાબાદેવનું મંદિર આવેલું છે, પથ્થર પર બનાવવામાં આવેલું છે. દોસ્તો અમે આવી પહોંચ્યા બાબાદેવના મંદિર પાસે. જે આ મંદિર જોઈ શકો છો દોસ્તો, એ પથ્થરો ઉપર સ્લેબ ભરીને બનાવવામાં આવેલો છે, જે આપ જોઈ શકો છો. અને દોસ્તો હવે આપણે જોશું બાબાદેવના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો. અને દોસ્તો અહીંયા પણ નારિયેળી પ્રસાદીની દુકાનો ઉપર પણ આપણે નારિયેળ મળી જશે. હશે બાબાદેવનું મંદિર. તો દોસ્તો અમે આવી પહોંચ્યા બાબાદેવના મંદિર પાસે. જે આપ જોઈ શકો છો હશે બાબાદેવનું મંદિર.
દોસ્તો, અમે બાબાદેવના દર્શન કર્યા અને અહીં શ્રીફળ વધેરી અને આગળ જશું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, આ મંદિરના ટોપ પરથીનો નજારો જોઈ શકશો આપ. તો દોસ્તો, હવે જશું બાબાદેવની ગુફા તરફ. તો વિડીયો બન્યા રહેજો. આ ગુફા ખૂબ જ મોટી છે, જે આપ દોસ્તોને પૂરી ગુફા બતાવશું. અહીંથી બાબાદેવની ગુફા તરફ જવાનું હોય છે, જે આ વિડીયોમાં જોઈ શકશો. લખેલું છે બાબાદેવની ગુફા. તો દોસ્તો, આ ગુફામાં પણ બાબાદેવજી બિરાજમાન છે, જે આપ જોઈ શકો છો. તો બાબાદેવના અમે અહીંયા પણ દર્શન કર્યા અને જો આગળ જશો ગુફા તરફ, જે ગુફા પહાડના ટોપ પરથી નીચે સુધી નીકળતી હોય એવું લોકોના મુખે જાણવા મળ્યું. તો દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોમાં આ પથ્થરો કેવી રીતે ગોઠવાયેલા છે. એક ઉપર એક ગોઠવાયેલા અને નીચે તેઓ ગુફા આવેલી છે. આના જેવી અનેક ગુફા છે, જે આપ જોઈ શકો છો દોસ્તો. આજે દેખાશે અહીંયાથી નીચે તરફ પણ જોવાનો રસ્તો હોય છે, જે આપ જોઈ શકો છો. સાંકળો એવો રસ્તો છે, તેમાં અમે થોડે સુધી જશું દોસ્તો. અને દોસ્તો, આમાં ખૂબ જ એવા જાનવરો પણ રહેતા હોય છે, જે આના વાઘોળો પણ ખૂબ જોવા મળે. અહીં આવેલો છે બાબાદેવનો પલંગ, જે આ વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, અમે ગુફામાંથી હવે જશું મંદિરના ટોપ તરફ, જ્યાંથી નીચે ઉતરવાનો રસ્તો છે, જે પગથિયાથી આપણે આવ્યા હતા તે જ પગથિયાથી ઉતરવાનો હશે. તો વિડીયોમાં બન્યા રહેજો.
આપ જોઈ શકો છો પહાડી ટોપ પર બાબા દેવનું મંદિર, જ્યાંથી આપણે દર્શન કરી અને નીચે તરફ આવ્યા. તો દોસ્તો, આ છે બાબા દેવ મંદિરનો પૂરો વ્યૂ, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.